હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 4 ડિસેમ્બરના કરંટ અફેર. તમને કીધું હતું એ પ્રમાણે 1 ડિસેમ્બરથી લઈને 5 ડિસેમ્બર સુધીના વિડીયો આજના દિવસમાં લાવવાનો છું. તો ફટાફટ હવે શરૂ કરીએ આજના 4 ડિસેમ્બરના વિડીયો. આના પછી હવે એક જ વિડીયો બાકી રહેશે 5મી ડિસેમ્બરનો. તો મળીએ, શરૂ કરીએ હવે આજનો વિડીયો 4 ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ચૂંટણી પંચ દ્વારા કયા રાજ્યમાં એક મતદાતા માટે છે પોલિંગ બૂથની રચના કરવામાં આવેલી છે? તો હાલમાં જ કયા રાજ્યમાં ચૂંટણી થઈ હતી બધાને ખબર હોય છે. ગુજરાતમાં 2 તબક્કામાં ચૂંટણી થઈ હતી, બરાબર, અને આન્સર આવશે ગુજરાત. ઓકે, તો આ જગ્યાએ છે માત્ર આ એક ગામ હતું, ગામમાં માત્ર એક જ વોટર હતો. ઓકે, એક જ મતદાતા હતો અને એક મતદાતા માટે ચૂંટણી પંચે શું ઊભું કર્યું તો કે પોલિંગ બૂથ. તો એટલા માટે આ ચર્ચાનો પોઈન્ટ છે, કદાચ ક્વેશ્ચન આવે અહીંથી. ઓકે, તો ગુજરાતમાંથી હતું આ તમે આ મતદાતાનું ફોટો પણ જોવો છો. એમનું નામ પણ છે મહંત હરિદાસજી ઉદાસી. તો એમના માટે આખું પોલિંગ બૂથ છે ચૂંટણી પંચે ઊભું કર્યું છે માત્ર એક વ્યક્તિ માટે. ઉના તાલુકાનું ગામ છે બાણેજ ગામ, ત્યાં માત્ર એક જ વોટર હતો, બરાબર, એક જ મતદાતા હતા. તો એના માટે ચૂંટણી પંચ દ્વારા છે, બરાબર, પોલિંગ બૂથ ઊભું કરવામાં આવેલું. ગુજરાતમાં 1 ડિસેમ્બરના રોજ વિધાનસભાની ચૂંટણીનો સૌથી પહેલો તબક્કો થયો હતો. ગુજરાતમાં 2 તબક્કામાં વિધાનસભાની ચૂંટણીનું આયોજન થવામાં આવેલું હતું, બરાબર. તો એમાં કયા જિલ્લાનું ગુજરાતનું એવું પણ પૂછે કે જ્યાં એક મતદાતા માટે પોલિંગ બૂથ ઊભું કર્યું હતું. તો જિલ્લાનું નામ ગીર સોમનાથ, તાલુકો પૂછે તો ઉના, ગામ પૂછે તો ભાણેજ ગામ, બરાબર. તો આટલા અગત્યના પોઈન્ટ યાદ રાખીશું. કદાચ મતદાતાનું નામ પૂછે પણ એવું ન પૂછે મારા ખ્યાલથી તો, પણ છતાંય તમને નામ આપેલું છે, તમને જાણ માટે યાદ રાખજો. ભારતીય નૌસેના એનો સ્થાપના દિવસ ક્યારે ઉજવાયેલો? હાલમાં 4 ડિસેમ્બર એનો સ્થાપના દિવસ હતો ભારતીય નૌસેનાનો. તો આન્સર આવશે 4 ડિસેમ્બર. ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. 4 ડિસેમ્બર 2022ના રોજ ભારતીય નૌસેનાનો સ્થાપના દિવસ ઉજવાયેલો. બીએસએફ છે, બીએસએફ નો સ્થાપના દિવસ હતો 1 ડિસેમ્બરે. ઓકે, ઇન્ડિયન એરફોર્સ છે એનો 90મો સ્થાપના દિવસ હતો 8મી ઓક્ટોબરે. આ બધા અગત્યના પોઈન્ટ છે, યાદ રાખવાના છે તમારે. ઓકે, બાકી થોડા ઘણા અગત્યના પોઈન્ટ બીજા પણ જોઈ લઈએ. વાયુસેનાના વડા કોણ છે? અત્યારે વિવેકરામ ચૌધરી 27મા નંબરના છે. થલ સેનાના વડા કોણ છે? મનોજ પાંડે છે, 29મા નંબરના છે. અને નૌસેનાના વડા કોણ છે? આર હરિકુમાર છે, 25મા નંબરના છે. તો આટલા અગત્યના પોઈન્ટ એમના વિશે આપણે યાદ રાખીશું. હાલમાં જ ઇન્ટરનેશનલ બેંક ડે અથવા તો આંતરરાષ્ટ્રીય બેંક દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો આ દિવસ પણ 4 ડિસેમ્બરે ઉજવાયેલો. 4 ડિસેમ્બરે ઇન્ટરનેશનલ બેંક ડે અથવા તો આંતરરાષ્ટ્રીય બેંક દિવસ ઉજવાયેલો. શરૂઆત આની સૌથી પહેલા 2020માં થઈ હતી. 2020માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો. આ વર્ષે આપણે 3જી વખત આ દિવસ ઉજવી રહ્યા છે. કેટલામી વખત? 3જી વર્ષ. અને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા છે 19મી ડિસેમ્બર 2019ના રોજ છે આ દિવસની ઉજવણી માટે મંજૂરી આપવામાં આવી હતી. સૌથી પહેલી વખત ઉજવાયેલો 2020માં, બરાબર. તો આટલું આમાંથી યાદ રાખીશું. 4 ડિસેમ્બરનો દિવસ નક્કી કરવામાં આવ્યો હતો. હાલમાં જ અગ્નિ વોરિયર નામનો જે યુદ્ધાભ્યાસ છે ભારત અને કયા દેશ વચ્ચે થયેલો? તો અગ્નિ વોરિયર નામનો યુદ્ધાભ્યાસ છે ભારત અને સિંગાપોર વચ્ચે થયેલો. ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. તમે જોવો છો અગ્નિ વોરિયર એક્સરસાઇઝ છે ભારત અને સિંગાપોર વચ્ચે થયેલી. બંને દેશોની થલસેના વચ્ચે આ યુદ્ધાભ્યાસ થાય છે. ઓકે, અને આનું આયોજન ક્યાં થયું? તો કે મહારાષ્ટ્રના દેવલાલી ખાતે. મહારાષ્ટ્રના દેવલાલી ખાતે છે આનું આયોજન થયેલું. અને કેટલામી આવૃત્તિ હતી આ વર્ષે? તો કે 12મી આવૃત્તિ હતી, બરાબર. તો આટલા અગત્યના પોઈન્ટ છે, આમાંથી યાદ રાખવાના છે. યુદ્ધ અભ્યાસનો પોઈન્ટ આવે તો એક તો તમને એવું પૂછે કે ભાઈ કયા દેશો વચ્ચે આયોજન થયું હતું, બીજું ક્યાં સ્થળે થયેલું હતું? તો કે મહારાષ્ટ્રના દેવલાલીમાં. અને કેટલામી આવૃત્તિ? તો કે 12મી આવૃત્તિ હતી. ઓકે, એના પછીનો ક્વેશ્ચન પણ અગત્યનો છે. વિજય હજારે ટ્રોફી 2022 એનું ટાઇટલ કોણે જીતેલું? તો સૌરાષ્ટ્રે વિજય હજારે ટ્રોફીનું ટાઇટલ જીતી લીધું છે, બરાબર. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. સૌરાષ્ટ્રે વિજય હજારે ટ્રોફીનું ટાઇટલ જીતી લીધું છે. ફાઇનલમાં કોને હરાવેલું? તો કે ફાઇનલમાં હરાવેલું મહારાષ્ટ્રને, બરાબર. બીજું એવું પૂછે કે ફાઇનલ મેચ ક્યાં રમાઈ હતી વિજય હજારે ટ્રોફીની? તો ફાઇનલ મેચ અમદાવાદ ખાતે રમાઈ હતી, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે, બરાબર. બીજું આમાંથી એવું પૂછે કે ભાઈ આમાં પ્લેયર ઓફ ધ મેચ કોણ બનેલું ફાઇનલની અંદર? તો શેલ્ડોન જેક્સન છે એ પ્લેયર ઓફ ધ મેચ બનેલા. પ્લેયર ઓફ ધ ટુર્નામેન્ટ કોણ બનેલું? પ્લેયર ઓફ ધ ટુર્નામેન્ટ બનેલા ઋતુરાજ ગાયકવાડ. ઋતુરાજ ગાયકવાડ પ્લેયર ઓફ ધ ટુર્નામેન્ટ બનેલા. મોસ્ટ રન, સૌથી વધારે રન કરનાર વ્યક્તિ કોણ બન્યું? એન જગદીશાન છે એ સૌથી વધુ રન કરેલા છે, તમિલનાડુના છે. સૌથી વધુ વિકેટ કોણે લીધી એવું પૂછે તો વાસુકી કૌશિક.
કર્ણાટકના જ એમણે સૌથી વધારે વિકેટ આ ટુર્નામેન્ટમાં લીધેલી. એટલું આપણે યાદ રાખવાનું છે. આવી જઈએ હવે ક્વિક ન્યૂઝ ઉપર. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ એડવર્ટાઇઝિંગ એજન્સી એસોસિએશન ઓફ ઇન્ડિયા એના નવા અધ્યક્ષ કોણ બનેલું? અને નવા અધ્યક્ષ છે હાલમાં પ્રશાંત કુમાર બનેલા. આન્સર આવશે પ્રશાંત કુમાર. હાલમાં કયા રાજ્યની સરકારે માનસિક રોગ અને સામાજિક સંભાળ નીતિને મંજૂરી આપી છે? માનસિક રોગ અને સામાજિક સંભાળ નીતિને મંજૂરી આપી છે હાલમાં જ મેઘાલયની સરકારે. તો આન્સર આવશે મેઘાલય. તો નવી નીતિ જાહેર કરી છે મેઘાલયની સરકારે. હાલમાં જ ભારતીય સેના દ્વારા સુદર્શન પ્રહાર અભ્યાસનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું? ક્વેશ્ચન એવો પણ પૂછે કે સુદર્શન પ્રહાર અભ્યાસ આયોજન કોણે કરેલું આનું? તો કે થલ સેનાએ. ક્યાં સ્થળે કરેલું? તો કે રાજસ્થાનમાં. તો આન્સર આવશે રાજસ્થાન. હાલમાં જાહેર થયેલી માહિતી પ્રમાણે યુએનએસસી ની ડિસેમ્બર 2022 દરમિયાન કયો દેશ અધ્યક્ષતા કરશે? તો સંયુક્ત રાષ્ટ્રની સિક્યુરિટી કાઉન્સિલ ભારત એની અધ્યક્ષતા ડિસેમ્બર 2022 કરશે. તો આન્સર આવશે ભારત. G20 ની પણ અધ્યક્ષતા આપણે ડિસેમ્બરમાં જ લેવાની છે. ઓકે, આ બધું ખાસ અગત્યનો પોઈન્ટ યાદ રાખજો. G20 ની પણ અધ્યક્ષતા અત્યારે ડિસેમ્બર 22 થી મળી જશે. એક વર્ષ સુધી આપણે G20 ની અધ્યક્ષતા કરવાના છીએ. ઉપરાંત SCO ની સમિટ પણ 2023 ની ભારતમાં થવાની છે. બહુ જ અગત્યના સમિટ છે, હવે આવનારા વર્ષે ભારતમાં થશે. હાલમાં જ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોસ્ટ એકાઉન્ટ ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો નવા અધ્યક્ષ બન્યા છે વિજેન્દર શર્મા. નેશનલ સ્ટેટિસ્ટિક કમિશન એના નવા ચેરપર્સન તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો રાજીવ લક્ષ્મણ કરંદીકર છે એ નેશનલ સ્ટેટિસ્ટિક કમિશનના નવા ચેરપર્સન બન્યા છે. ઇજિપ્તના કૌરા ખાતે આયોજિત ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ્સ ફેડરેશન પ્રેસિડેન્ટ કપ એ કોણે જીતી લીધો છે? રુદ્રાંશ પાટીલે છે આ જીતી લીધો છે. ભારતીય વ્યક્તિ છે, બરાબર. ભારતના વ્યક્તિએ, ભારતના ખેલાડી છે રુદ્રાંશ પાટીલ, શૂટિંગના ખેલાડી છે, તો એમણે જીતી લીધો છે. નાગરિક ઉડ્ડયન મંત્રી એમણે પુનાથી કયા દેશમાં સીધી ફ્લાઇટ સેવા શરૂ કરી છે? તો હાલમાં જ સીધી ફ્લાઇટ સેવા ભારતથી લઈ ભારતના પુનાથી સિંગાપોર સુધી જશે. તો 4 ડિસેમ્બરનો વિડીયો આપણે સમાપ્ત કરીએ. મળીએ હવે એક જ વિડીયો બાકી છે 5મી ડિસેમ્બરનો, બરાબર. પછી 6-7 ડિસેમ્બરના વિડીયો છે આપણે 7મી ડિસેમ્બરે પબ્લિશ કરશું, બંને દિવસનો, બરાબર. તો હવે એક વિડીયો બાકી છે, તો રજા લઈએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. થેન્ક યુ ફોર વોચિંગ. સ્ટાર.